तैमने रिपोर्ट कार्ड विरमगाम थी। जी चोईस कलाकनी विशेष रजूआत एमएलए रिपोर्ट कार्ड में आपनु हार्दिक स्वागत छे। आज आपणे वात करीशुं अमदावाद जिल्लाना विरमगाम विधानसभा मत विस्तारनी के ज्यां छेल्ला 10 वर्षथी कोंग्रेसना धारासभ्यो चूंटाया छे। वर्ष 2012 विधानसभानी चूंटणीमां कोंग्रेसना धारासभ्य तरीके तेजस्वीबेन पटेल चूंटाया, जो कि वर्ष 2017 राज्यसभानी चूंटणी वखते तेजस्वीबेन पटेले पक्ष पलटो कर्यो अने भारतीय जनता पार्टीमांथी टिकीट लईने तेओ वर्ष 2017 विधानसभानी चूंटणीमां मैदाने पड्या। तेमनी सामे कोंग्रेसना उम्मीदवार तरीके लाखाभाई भरवाड हता, जेमनो वर्ष 2017 विधानसभानी चूंटणीमां विजय थयो। चूंटणीने लगभग 3 वर्ष जेटलो समय पूर्ण थयो छे। लाखाभाई भरवाडे विरमगाम विधानसभा मत विस्तारमां केवा अने केटला कार्यो कर्या, अहींना वेपारीओ, अहींना स्थानिको, अहींना मतदारो, अहींना खेडूतो तेमना कामथी केटला खुश केटला नाखुश ते अंगे वात करीशुं आजना आ रिपोर्ट कार्डमां। अमदावाद जिल्लानी विरमगाम विधानसभा बैठक। आ बैठकना मुख्य तालुका मथक विरमगाममां 65 गाम आवेला छे। अहींनुं प्रसिद्ध मुनसर तळाव, जेने भारत सरकारे रक्षित स्मारक जाहेर कर्युं छे। मुनसर तळाव आसपास सोलंकी कारने स्थापत्य शैलीमां पत्थरथी बनेली 285 देरीओ आजे पण हयात छे। पश्चिम दिशामां मुनसरी माताजीनुं मंदिर लोकोनी आस्थानुं मोटुं धाम छे। अमदावादना 9 तालुकामांनो एक तालुको अने अमदावादनी ग्राम्यनी 5 विधानसभा बैठकोमांथी एक महत्वनी आ बैठक पर 2017 कोंग्रेसना धारासभ्य लाखाभाई भरवाडनी जीत थई हती। विरमगाम विधानसभा बैठक ग्रामीण बैठक होवाथी अहींना लोकोनो मुख्य व्यवसाय खेती छे। घऊं, कपास, जीरु, डांगर अने जुवार अहींना मुख्य पाको छे अने अहींना खेडूतोनी मुख्य समस्या छे बारमासी सिंचाईनी सुविधानो अभाव। विरमगाम विधानसभा बैठक 2,74,811 मतदारो धरावे छे, जेमां 1,42,635 पुरुष मतदारो अने 1,32,173 महिला मतदारो छे। विरमगाम विधानसभा बैठक में शहरी विस्तार की बात करिए तो अहीं पायानी सुविधाओं अभाव देखाई रह्यो छे। गंदगी ना ढग, उभराती गटरो विरमगाम की ओळख ने बगाड़ी रही छे। छेल्ला 3 वर्ष में विरमगाम विधानसभा मत विस्तार नो केवो ने केटलो विकास थयो ते अंगे वात करवा माटे आपणी साथे विरमगाम नगर ना केटलाक स्थानिक लोको जोड़ाया छे। तेमनी साथे वात करीशुं कया प्रकार की तकलीफों तेओ सामनो करी रह्या छे, कया प्रकार की समस्याओ छे अने जो समस्याओ छे तो तेमने कोईने रजूआत करी के केम, जो रजूआत करी तो उकेल आवे के केम, તેંગે વાત કરીશું નગરના લોકો સાથે। કેવા પ્રકારની તકલીફો વિરમગામમાં જોવા મળે છે? સાહેબ, વિરમગામમાં તકલીફ તો પહેલાં ગટર, ઉભરાતી ગટરોની બહુ મોટી સમસ્યા છે અને 8 દિન સુધી કોઈ વિરમગામમાં ઉભરાતી ગટરોનો કે રોડ રસ્તાઓનો કોઈ નિકાલ આવ્યો નથી અને તમે વિરમગામની કોઈ પણ ગલી કે કોઈ પણ રોડમાં જાઓ એટલે પહેલાં તો ઉડતી ધૂળની સમસ્યાઓ તમને બહુ મોટી મળશે। એટલે વિરમગામ અમારું વર્ષોથી વિકાસ વગરનું જ રહ્યું છે અને વિરમગામને અમારા ટાઉન હોલ સિવાય બીજી કોઈ ભેટ મળી નથી। ઘેરાયેલું વિરમગામ છે, વિરમગામ વર્ષોથી વિકાસથી વંચિત જ છે। અહીંયા ઠેર ઠેર ઉભરાતી ગટર, ગંદકીના ઢગલા, ઉબડ ખાબડ રસ્તા, લોકોને હરવા ફરવા લાયક કોઈ સ્થળ નથી આપ્યું। જ્યારે એટલે છેલ્લા 5 વર્ષમાં જોવા જઈએ તો વિરમગામનો ભાજપ શાસિત નગરપાલિકા હોય અહીંયા અઢળક વિકાસ થવો જોઈએ, એ પ્રમાણમાં વિકાસ થયો નથી। અનેકો વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવામાં આવી છે ગામના યુવાનો અને ગામના વેપારીઓ દ્વારા, પણ તેમ છતાં કોઈ પ્રશ્નના નિરાકરણો આવ્યા નથી। ત્યારે હવે એવું લાગે છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે, તારે બંને પક્ષોને ખૂબ ગંભીર નોંધ લેશે અને બહુ એડી ચોટીનું જોડ લગાવવું પડશે। નગરસેવકો કે ચૂંટાયેલા ધારાસભ્યને રજૂઆત કરી ખરી? અનેકો વખત અનેક કક્ષાઓથી રજૂઆત કરવામાં આવી, પણ કોઈની પણ એવી ઈચ્છા શક્તિ નથી કે આ ગામ મારું છે, મારી જન્મભૂમિ છે, મારી કર્મભૂમિ છે, આના માટે મારે કંઈક કરવું જોઈએ એવી કોઈની ઈચ્છા શક્તિ પ્રબળ જોવા નથી મળી। એટલે ધારાસભ્ય લેવલે ગણીએ કે નગરપાલિકા લેવલે સદસ્યોનું ગણીએ, કોઈ પણની એવી મહત્વાકાંક્ષા ગામ માટે કરી છૂટવાની દેખાણી નથી, એટલે કોઈ કંઈ કર્યું નથી। કેવી સ્થિતિ વિરમગામમાં? વિરમગામમાં વિકાસ છે જ નહીં, કેવળ વિનાશ અને વિનાશ જ છે। કેમ? કંઈ છે જ નહીં, લોટ રૂપિયા આવે છે અને બધા વપરાઈ જાય છે, કંઈ વધતું જ નથી।
કેવું કામ ધારાસભ્યનું અહીંયા છેલ્લા 3 વર્ષમાં? સભ્યનું કામ એટલું બધું સારું નથી, કેમ કે ગામના જે તે પ્રશ્ન હોય ધારાસભ્યને ઉકેલવા જોઈએ, ને ગામમાં કોઈ વિકાસ હાલમાં છે નહીં. તમે તો પૂર્વ નગરસેવકને ચૂક્યા છો, કયા પ્રકારની તકલીફોનો સામનો વિરમગામ કર્યો? શહેરમાં અસંખ્ય બીજા કદેશો દમણ આપણો ફાટી ગયેલો હોય, જેના ઘણા વિરમગામના વેપારી એસોસિએશને 2 વખત ગામ બંધ વેલાને આપ્યું, વધતા વિરમગામ તાલુકો જિલ્લો બને એવી શક્યતા છે. પાર લગીને કોઈ એના માટે પ્રયત્ન કરતું નથી, મુનસોનો આ સુધી વિકાસ થતો નથી. કેવું વિરમગામની સ્થિતિ? વિરમગામની સ્થિતિ બહુ સારી છે. વિરમગામમાં જુઓ, ભૂગર ગટર જુઓ, વિરમગામનો જે મુનસર તળાવ છે, તમે વિરમગામ મુનસર તળાવમાં જુઓ, અત્યારે પાણી નહીં, નકરી લીલ છે, અને અહીંયા આજુબાજુવાળાને જે દુર્ગંધ ફેલાય છે એ દુર્ગંધનો અત્યાર સુધીના સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરી, છતાં એમને કંઈ આનો વિકલ્પ લાયા નથી. તમે જોયું કે આ સ્થાનિક લોકો હતા, જેમાં કેટલાક લોકોનું કહેવું છે કે ધારાસભ્ય લેવલે જે રજૂઆત કરવામાં આવી તેમાં 50% જેટલા કામોની રજૂઆત સાંભળવામાં આવે છે, બાકી રજૂઆતો સાંભળવામાં આવતી નથી. વિરમગામ નગરની વાત છે, ત્યાં સુધી પાયાની સુવિધાઓનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે. રોડ રસ્તા ઉબડખાબડ છે, રસ્તા ઉપર ધૂળનું સામ્રાજ્ય જોવા મળે છે, હજુ પણ ગંદકીનું સામ્રાજ્ય વિરમગામમાં યથાવત છે, અને ગટર ઉભરાવવાની સમસ્યાનો કોઈ અંત આવ્યો નથી. વિરમગામના વેપારીઓનું કહેવું છે કે સરકારી કચેરીઓ બહારની બાજુએ લઈ જતા મૂળ બજારમાં લોકોની અવરજવર ઘટી ગઈ છે, જેની સીધી અસર વ્યાપાર અને રોજગાર પર પડી છે. વિરમગામમાં ઘણા એવા મોટા બજારો છે કે જ્યાં લોકો પોતાની રોજી રળતા હોય છે. આ બજારના કેટલાક વેપારીઓ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે કયા પ્રકારની તકલીફો વેપારીઓ ભોગવી રહ્યા છે, જે તકલીફો છે તેની વેપારીઓ કયા લેવલે, કયા સ્તરે, કયા વ્યક્તિને રજૂઆત કરી, અને જો રજૂઆત કરી તો શું ઉકેલ આવ્યો, તે અંગે વાત કરીશું વિરમગામના વેપારીઓ સાથે. શું કહેવું છે તેમનું, કેવા પ્રકારની સ્થિતિ વેપારીઓની વિરમગામમાં? વિરમગામના ધંધા રોજગાર અત્યારે ભાંગી પડેલા છે. બેન્કો ટાવર ઉપરથી બેન્કો જતી રહી છે, પોલીસ સ્ટેશનની કચેરી બી અત્યારે પડી ભાંગી છે, મામલતદાર કચેરી હતી એ બધું આગળ જતું રહ્યું છે, સેવા સદન બધું તો દિવસે દિવસે ટાવર રોડની એસોસિએશનની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે ના પૂછો વાત. કેટલી અસર થઈ ધંધા રોજગાર ઉપર? 50% જેવો ધંધા ઉપર નુકસાન છે અત્યારે બધા વેપારીઓને. રજૂઆત કરી કોઈને? ઘણી બધી વાત કરી, વાત જે બેન્કો રોકવા માટે બધી ઘણી બધી પ્રયત્નો કર્યા હતા, પણ કોઈ જાતનો ઉકેલ આવ્યો નથી. બેન્કો બધી એ લોકોએ નક્કી કરી પણ જતી રહી છે. કેવી સ્થિતિ બજારની? બજારની સ્થિતિ અત્યારે 50% છે. વેપાર ધંધામાં 50% ઘટાડો છે જ, અને બેંક તથા પોલીસ સ્ટેશન પછી આ મામલતદાર બધું એ બાદ જતું રહ્યું છે, એટલે પબ્લિક આવા જવામાં અહીંયા કોઈ આવતું નથી, બધું બારોબાર જ બધા જતા રહે, એટલે ટાવર ચોકની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. તમે ધારાસભ્ય લેવલના જે વ્યક્તિ ખરા છે, ધારાસભ્ય, એમના કામ કેવા રહ્યા આ વિસ્તાર માટે? બધા કામ ચાલે રાખે સાહેબ, થાય ના થાય એવું બધું, કોઈ પરફેક્ટ નહીં કે થાય જ છે. રજૂઆત કરો તો ઉકેલ આવે ખરા? રજૂઆત સાહેબ બહુ જ કરી છે, ટાવર ચોક એસોસિએશન દરેક વેપારી એસોસિએશને રજૂઆત કરેલી છે, પણ કોઈ કાર્યક્રમ ધ્યાન નથી. કેવી સ્થિતિ વેપારીઓની? વેપારીની પરિસ્થિતિ તો અગાઉ પણ 2 જણાએ કીધું કે બહુ ખરાબ છે, પણ વિરમગામની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે કોઈ પણ ઘરડું માણસ પણ ચાલી શકે નહીં. 15 વર્ષની અંદર વિરમગામમાં વિકાસ થયો છે કે રકાસ થયો છે કે વિનાશ થયો છે એ જ હજી ખબર પડતી નથી. વિરમગામના વેપારીઓ તો એવું ઈચ્છે છે કે આપણે ચૂંટણીની જરૂર જ નથી, અને જે કંઈ આવે છે 15 વર્ષથી એ લોકો હજી સુધી કોઈ પ્રગતિ નથી. વિરમગામનો એક પણ રસ્તો જો સારો બતાવે તો અમે એમને ગોલ્ડ મેડલ આપવા પણ તૈયાર છીએ. એક પણ રસ્તો વિરમગામનો સારો નથી, એથી વિશેષ કરોડો રૂપિયા આવ્યા અને કરોડો ક્યાં વપરાઈ ગયા એ હજી સુધી કોઈને ખબર પડી નથી. આ વિરમગામની અંદર 15 વર્ષથી તમે વિચારો કે કોઈ વિકાસ ન થયો હોય, ઐતિહાસિક ધરોહર મુનસર તળાવ છે, આજે પણ એની પરિસ્થિતિ એટલી જ ખરાબ છે. તમે મુનસરજીને પણ એક વિડીયો ઉતારજો અને આજુબાજુનું પણ જોજો કેટલી ત્યાં આગળ આજુબાજુ પણ ગંદકી છે, અને એ સિવાય દબાણ છે. વિરમગામની અંદર ચોરે ચૌટે એટલા બધા દબાણો છે, અને એ દબાણો કેમ થાય છે એ ખબર પડતી નથી. દબાણો અંદરથી જ કરવામાં આવે છે, અંદર ગમે તે કારણસર ગમે તે ભાર મુકાવીને પણ એનો રસ્તો કાઢીને પણ આ લોકો દબાણ કરે છે. તો અમારી વિનંતી એવી છે કે હવે જો ઇલેક્શન મ્યુનિસિપાલિટીનું આવી જ રહ્યું છે તો દરેક વેપારીઓ પણ હવે સજાગ થવાની જરૂર છે. વોટ આપો, કોને આપો, સારા વેપારીઓ ઊભા રહો તો જ આની અંદરનો વિકાસ થાય. અને અગાઉ પણ પહેલાં જે બોડી હતી વેપારીઓની જ રહેતી હતી, આ બધું નવું જે શાસિત સરકારનું જે બધું ચાલુ થયું કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પણ બે સાથે મળીને કામ કરતા નથી, નથી ને નથી. શાસક પક્ષ હોય કે ભાજપ પક્ષ હોય કે પછી કેન્દ્ર લેવલથી પૈસા અને ગુજરાત લેવલથી પૈસા
ખૂબ જ આવે છે, પણ અહીંયા આગળ વિરમગામમાં ક્યાં આગળ એ ખીચામાં જતા રહે છે હજુ ખબર પડતી નથી. ગામની અંદર કોઈ છોકરો કે છોકરી જોવા નહીં આવતા, કયા રસ્તેથી અંદર લાવવા? તમે વિચારો, ઉપર અધિકારીઓ કે રાજકીય મંત્રીઓને કે એક વખત તમે અહીંયા આગળ આંટો મારો તો તમને ખબર પડે કે તમારા રૂપિયા આપેલા લેખે લાગ્યા છે કે નથી લાગ્યા. કેવી સ્થિતિ વેપારીઓને, ખાસ કરીને ધારાસભ્ય લેવલે કોઈ રજૂઆત કરો તો કોઈ ઉકેલ આવે ખરા? ધારાસભ્ય સુધી રજૂઆત કરવાની તો કોઈ વાત અત્યારે મને યોગ્ય નથી લાગતી, કારણ કે વિરમગામના નાગરિકો અને મેઇન જે વધારે પડતા વેપારી વર્ગ છે એ સૌથી વધારે ટેક્સ પેયર છે વિરમગામ નગરપાલિકાના, તો એમને જે એકદમ જરૂરિયાત પૂરતી સગવડો પણ નથી મળી રહી. અને જે કોઈ પક્ષ ચૂંટાઈને આવે 5 વર્ષથી કે 10 વર્ષથી, એ વિરમગામની પ્રજા માટે એક જ પ્રશ્ન સળગતો રાખે, ગટરનો પ્રશ્ન સળગતો રહે. એટલે એમને એક તો માવા મલાઈ જેવી વસ્તુ છે કે એ વસ્તુ એમાંથી એ નિભ્યા જ કરે એમની, અને બીજી કે આમ પ્રજા કોઈ બીજી સવલતો માગે જ નહીં. એવી ઘણી બધી સુવિધાઓ છે કે જે નગરપાલિકાઓએ આપવાની હોય છે, ગાર્ડન છે કે સ્વિમિંગ પૂલ છે, અહીંયા બાથ હતો જે હમણાં તોડી અને પાડી દેવામાં આવ્યો. એટલે વિરમગામનો મેઇન પ્રશ્ન ગટર છે, અને એમાં લોકો પણ એમાં જાગૃત થઈ અને આ પ્રશ્ન માટે સૌથી પહેલી તો ચળવળ આના માટે જ ઉપાડવા જેવી છે કે જેથી કરીને બીજા પ્રશ્ન અને બીજી સુવિધાઓ તમને મળી રહે. તમે જોયું કે હતા વિરમગામના વેપારીઓ કે જ્યાં વિરમગામનું એક જૂનું બજાર છે, ચોક બજાર કહેવાય છે, એક ટાવર બજાર કહેવાય છે, નવું જે બજાર વિકસિત થયું તે મોટાભાગના જે વ્યવસાયો ખરા, મોટાભાગની સરકારી કચેરીઓ ખરી, મોટાભાગના જે પોલીસ સ્ટેશન અને બીજી જે કચેરીઓ ખરી તે વિરમગામની બહારની બાજુ જતા આ બજાર ઉપર એક મોટો ફટકો પડ્યો છે. વિરમગામની સ્થાનિક લોકોએ જે વાત કરી એ જ રજૂઆત વેપારીઓએ પણ કરી કે રોડ, રસ્તા, સારી ગટરો અને જો પીવાનું પાણી મળી જાય તો વિરમગામ માટે આનાથી મોટા સુખની વાત બીજી કોઈ ના હોઈ શકે. વિરમગામ મત વિસ્તાર 3 તાલુકામાં વહેંચાયેલો છે. માંડલ, દેત્રોજ અને વિરમગામ તાલુકાના ગામ આ વિધાનસભા બેઠકનો ભાગ છે. ગ્રામ્ય બેઠક હોવાથી અહીં ખેડૂતોની સંખ્યા વધારે છે. નળકાંઠાના 32 ગામ વિરમગામ મતક્ષેત્રમાં આવે છે. 32 ગામના ખેડૂતોની લાંબા સમયથી માંગ પડતર છે કે નર્મદા કમાન્ડ વિસ્તારમાં તેમનો સમાવેશ કરવામાં આવે. ખેડૂતોને ખેડ, ખાતર, બિયારણ અને ડીઝલમાં મોંઘવારી નડી રહી છે, જેની સામે ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવ નથી મળતા. વિરમગામ મત વિસ્તારના કેટલાક ખેડૂતો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું કે કેવા પ્રકારની સ્થિતિ ખેડૂતોની છે, સિંચાઈનું પૂરતું પાણી મળે છે કે કેમ, ખાતર, દવા, બિયારણ મોંઘા પડે છે કે કેમ, અને જે ઉત્પાદન થાય છે તેના પોષણક્ષમ ભાવ મળે છે કે કેમ, તે અંગે વાત કરવા માટે કેટલાક ખેડૂતો જોડાયા છે. સ્થિતિ કેવી ખેતીની આપ જે જોઈ રહ્યા છો તે બદલ કે અમારા વિરમગામની અંદર પહેલાં તો વરસાદ વધુ પડ્યો, પછી અમને પાક વીમાથી વંચિત રાખવામાં આવ્યા છે. સરકાર તરફથી કોઈ સહાય આપવામાં આવી નથી, પ્લસ કે હાલમાં પણ સિંચાઈ માટે પાણી માટે અમે વલખા જ મારીએ છીએ, તો પણ સરકારને ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર બેરી સરકાર કે સાંભળવા તૈયાર જ નથી. ધારાસભ્ય રજૂઆત કરી ખરી કોઈ? ધારાસભ્ય તરફથી ધારદાર રજૂઆત કરવામાં આવી, બટ ઉપર ભાજપની સરકાર પડે છે, અહીં કોંગ્રેસના ધારાસભ્ય હોવાથી તેમનું કોઈ સાંભળવામાં આવતું જ નથી. કેવા કામકાજ છે ધારાસભ્યને અહીંયા? ધારાસભ્યના કામકાજ એમની દ્રષ્ટિએ તો બધા સારા છે, બટ એમની પૂરતી મહેનત છે, બટ ભાજપ સરકાર હોવાના કારણે તેમનું સાંભળવામાં કોઈ આવતું જ નથી. ધારાસભ્ય દ્વારા રજૂઆત કરવામાં આવી હતી ખેડૂતોના પાક વીમાની બધી, પણ હજુ પાક વીમાથી પણ ખેડૂતો વંચિત જ છે. વિરમગામ તાલુકાના કેનાલનું પાણી મળે છે? ના, કેનાલનું પાણી પણ હાલ સિંચાઈનું પાણી બંધ જ છે, ચાલુ હોવા છતાં આવે અને જાય, એટલે ખેડૂતોને ખૂબ તકલીફ છે. સરકાર સાંભળો તો સારી વાત છે. કેવી સ્થિતિ ખેડૂતોની? બોલો. ખેતી કરો છો? ખેતી કરવી જ છે. કેવી સ્થિતિ છે? અત્યારે માપ નહીં હે, પાણી વગર પાણી હાલ ના હાલ એવું, એટલે માપ નહીં દેવાય ને. બિયારણ, દવા બધું મોંઘું પડે કે સસ્તું છે? મોંઘું પડે, મોંઘું પડે. પછી આમાં સરકાર આપણને વળે કંઈક સહાય આપે તો સારું. તમારા ધારાસભ્ય આવે ખરા મળવા? ના. કેવી સ્થિતિ ખેડૂતોની? અમે, મારું નામ રઘુભાઈ વિશાભાઈ કોળી પટેલ, એસોસિએશન 32 ગામનો ખેડૂત આગેવાન તરીકે પ્રમુખ બોલું છું કે આજે જે તે અમે રજૂઆત સરકારને પહોંચાડી છે, મારી ફાઇલ બી પહોંચી છે. ધારો કે કેનાલનું પાણી લેવામાં અમારે ઠેઠ કડીથી લેવું પડે છે, એની અંદર 70 કિલોમીટરની રેન્જ થાય છે, તો અમારા ઘોડા ફીડર જે છે અમારા હાસલપુર સૌરાષ્ટ્ર શાખાની અંદર, ત્યાં આગળ અમે વારંવાર રજૂઆત સરકારશ્રીને કરેલી છે અને કે અમને પાણી આપો તો એ 1 કલાકની અંદર અમારો 6 ફૂટ પાણી સંગ્રહવો આખો ડેમ છે. ડેમની અંદર જો આવે તો ઠુલેટા, અસલગામ, જેતાપુર, ઘોડા, જેજરા, પછી અસલગામ, જેતાપુર, રૂપાવટી, કરણગઢ, નાની કિશોલ, મોટી કિશોલ, કાયલા, વેકરિયા, કરણગઢ,
પછી ત્યાંથી વનાળિયા ઉપરદળ આ 32 ગામના અમને પાણી સુવિધા મળે એવું હોય સરકારને કોઈ પણ ખર્ચ નથી ગેટ મૂકી દેતો અને અમારે આ પડે છે કોંગ્રેસના ધારાસભ્ય શ્રી અને ઉપર છે બીજેપીની સરકાર હું પણ બીજેપીનો જ છું પણ સત્તા અમારું કોઈ સાંભળતા નથી ઉપલા લેવર એટલે આ રજૂઆતને લઈ ખેડૂતોને જો ડાંગર વેચવા જાય કે અથવા ઘઉં વેચવા જાય કે અથવા કોઈ એરંડા હોય એના પૂરો પોષણ ભાવ અમને મળતા જ નથી કેવી સ્થિતિ ખેતીની ખેતીની સ્થિતિ અત્યારે હાલ આમ તો છે બહુ ખરાબ કહેવાય પાણી પૂરતું મળતું નથી ટાઈમે પાણી આવતું નથી અમુક પાણી ટાઈમે છોડે તો પાણી 15 દિવસ આવે ને 10 દિવસ ના આવે આવી પોઝિશન છે તમારા ધારાસભ્યને રજૂઆત કરી હા ધારાસભ્યની રજૂઆત પૂરેપૂરી કરી ધારાસભ્યની મહેનતે કરી પણ ધારાસભ્ય શું કરે હું પણ બીજેપી સરકાર તો ધારાસભ્ય શું કરે ધારાસભ્યથી જઈને રજૂઆત તો કરે બૂમો પાડે પણ ધારાસભ્યનું કંઈ ઉભરતું જ ના હોય તો શું કરવાનું કઈ કઈ બીજી સમસ્યા છે જે ધારાસભ્યને તમે કહી ધારાસભ્યમાં તો બીજી તો એમની ગ્રાન્ટોમાંથી ઘણા રોડ કરાય ઘણું સારું કામ હોય ધારાસભ્યનું છે પણ જ્યાં ઉપર બીજેપી સરકાર હોવાથી ધારાસભ્યનું કંઈ એમની ગ્રાન્ટમાંથી જે આવતું હોય તે આપી શકે બીજું તો શું આપી શકે ધારાસભ્યનો કોઈ દોષ જ નથી તમે જોયું કે આ હતા વિરમગામ મત વિસ્તારના ખેડૂતો જેમની લાંબા સમયથી માંગણી છે કે નરકાંઠાના જે 32 કરતાં વધારે ગામડા છે તેનો સમાવેશ નર્મદાની કમાન્ડ એરિયામાં કરવામાં આવે લાંબા સમયથી માંગણી હોવા છતાં હજી સુધી તેનો કોઈ ઉકેલ આવ્યો નથી તેનું સ્પષ્ટ કહેવું છે કે ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે પરંતુ ધારાસભ્ય કોંગ્રેસ પાર્ટી એટલે વિપક્ષના છે ને જ્યારે સરકાર છે તે ભારતીય જનતા પાર્ટી છે ત્યાં ધારાસભ્યની રજૂઆતની પણ કોઈ ઉપસ્થિતિ નથી વિરમગામ વિધાનસભા બેઠકનું રાજકીય સમીકરણ પણ ઘણું પેચીદું છે વર્ષ 2012 પહેલા વિરમગામ બેઠક માંડલ બેઠકનો ભાગ હતી નવા સીમાંકનમાં માંડલ બેઠક રદ થઈ અને વિરમગામ બેઠક નવી બની 2012માં વિધાનસભાની ચૂંટણીમાં અહીં કોંગ્રેસની ટિકિટ પરથી ડોક્ટર તેજસ્વીબેન પટેલની જીત થઈ તેજસ્વીબેન પટેલ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ જતા 2017ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ તેમની સામે લાખાભાઈ ભરવાડને ઉમેદવાર બનાવ્યા જેમાં લાખાભાઈ ભરવાડનો 6,500થી વધુ મતથી વિજય થયો અને તેજસ્વીબેનને મતદારોએ ઘરે બેસાડી દીધા વિરમગામ વિધાનસભા બેઠક પર જ્ઞાતિનું ગણિત જોઈએ તો ઠાકોર મતદારો 60,000 પટેલ મતદારો 49,000 કોળી પટેલ મતદારો 18,000 મુસ્લિમ મતદારો 20,000 એસસી મતદારો 28,000 ક્ષત્રિય રાજપૂત નાડોદા ઝાલા કારડિયા અને ચુવાણ મતદારો 32,000 બ્રાહ્મણ મતદારો 6,000 જૈન વાણિયા મતદારો 5,000 ભરવાડ અને રબારી મતદારો 17,000 દેવી પૂજક સમાજના મતદારો 7,000 ગજ્જર લુહાર સુથાર મતદારો 3,000 સોની મતદારો 2,000 અને પ્રજાપતિ મતદારોની સંખ્યા 3,000 છે વિરમગામના ધારાસભ્ય લાખાભાઈ ભરવાડનો દાવો છે કે તેમણે સ્થાનિક ગામડાઓને જોડતા અનેક રસ્તા મંજૂર કરાવ્યા છે નવા રસ્તાઓ બનાવવા માટે ગ્રાન્ટ આપી અને જે ઉબડખાબડ રોડ હતા તેને રીસર્ફેસ કરાવ્યા છે અંદાજે 121 કરોડના ખર્ચે રસ્તાઓનું કામ કરાવ્યું હોવાનો ધારાસભ્યે દાવો કર્યો છે કોરોના કાળમાં ધારાસભ્યે શું કામ કર્યું અને આવનારા સમયમાં કયા કામ કરવાના છે આવો જાણીએ તેમની પાસેથી એમએલએ રિપોર્ટ કાર્ડમાં આજે આપણે વિરમગામ વિધાનસભા મત વિસ્તારના ખેડૂતો વેપારીઓ અને સ્થાનિક લોકો સાથે વાત કરી તેમની કેટલીક સમસ્યાઓ હતી કેટલાક સૂચનો હતા જે સમસ્યાઓની સૂચનો કયા કયા છે તે અંગે વાત કરીશું વિરમગામના ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ સાથે કે જેમને વર્ષ 2017માં કોંગ્રેસનો મેન્ડેટ મળ્યો અને વર્ષ 2017માં તેઓ કોંગ્રેસના મેન્ડેટ ઉપર ચૂંટણી લડ્યા ધારાસભ્ય તરીકે ચૂંટાયા લાખાભાઈ પહેલો સવાલ એ થાય કશા માટે વિરમગામની પસંદગી ઘણી વિધાનસભાઓ છે આખા ગુજરાતમાં તમે તો પ્રદેશના નેતા પણ બની ચૂક્યા છો એટલે ઈચ્છો એ કોઈ પણ વિધાનસભા બેઠક ઉપરથી ચૂંટણી લડવાની જો તમારી તૈયારી તો પાર્ટી માને પણ કરી વિરમગામ જ કેમ ગૌરવભાઈ મારો જન્મ એક નાના સરખા ગામડામાં થયેલો અને ગામડામાં જન્મ થવાના કારણે ગામડાઓની સમસ્યાઓ ખેડૂતોની સમસ્યાઓ જરૂરતમંદ લોકોની સમસ્યાઓથી હું ખૂબ વાકેફ હતો અને મારી એક ભાવના રહી છે કે સેવા ગામડાઓની કરવી ને ખાસ કરીને નાના વિરમગામ જેવા નાના ટાઉનો હોય એ ટાઉનોની સેવા કરવી એક ભાગ હતો બીજું કારણ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસમાં હું પ્રદેશ ડેલિગેટ તરીકે વર્ષોથી લગભગ 15 વર્ષથી પણ વધારે સમય પહેલાં હું વિરમગામમાંથી પ્રદેશ ડેલિગેટ થઈને પ્રદેશમાં માળખામાં મંત્રી બન્યો ટિકિટ તો આપ જાણતા હશો ઘણા ટાઈમથી માગતો તો નહોતી મળતી પણ કોંગ્રેસની વિચારધારાને વરેલો હોવાના કારણે ટિકિટ મને પહેલી વાર મળી અને લોકોએ મને પહેલી જ વાર અપનાવીને વિરમગામમાં ધારાસભ્ય બનાવ્યો શું આગેવાનો કાર્યકરોએ મને ખૂબ સાથ સહકાર આપ્યો ધારો કે તમે વિરમગામ ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો શું સ્થિતિ હતી વિરમગામની અને 3 વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે શું બદલાવ લાવી શકે તમે જો વિરમગામમાં પહેલાં તો વાત કરું તો હું ફાટકોમાં ઘણીવાર ફસાયેલો રહેતો હતો
એ ફાટકોમાં જ્યારે રોકાયેલી મારી ગાડી રહેતી હતી ત્યારે નક્કી કર્યું કે હું વિરમગામમાં ને એક દિવસ ફાટકલેસ કરીશ. એના ભાગરૂપે રેલવેની મંજૂરીઓમાં પ્રયત્નો કર્યા, સરકારમાં રજૂઆતો કરી. આજે અમારો ભોજવા ઓવરબ્રિજ થઈ રહ્યો છે, આવનારા દિવસોમાં સોકલી ફાટક ઉપર પણ ઓવરબ્રિજ થવાનો છે, રેલવેની મંજૂરીમાં પડ્યું છે એટલે કોકતા ઓવરબ્રિજ બી થવાનો છે. સાથે સાથે ત્યારે કેટલાક રસ્તા, ગામડાઓના રસ્તા બી, હું વિરમગામ શહેર એકલું નહીં પણ ગામડાના રસ્તા પણ ખૂબ ઉબડખાબડ, અને ગાડી લઈને અમે જે પ્રવાસ દરમિયાન ચૂંટણી દરમિયાન જતા ત્યારે એટલી બધી મુશ્કેલી ઊભી થતી ગામડાના રોડોમાં, એ રીસરફેસ કરવા માટે જે તે વખતે મેં બંને સ્ટેટના અને આરએમબીના એન્જિનિયરોને બોલાવીને કયો રોડ ક્યારે રીસરફેસ કર્યો છે એની ઉઘરાણી કરી અને એ મુજબ માગણી કરીને રીસરફેસ રોડો કરાયા. તો વિરમગામ શહેરમાં પણ તમે જુઓ કે રસ્તા આજે પણ ઉબડખાબડ છે, ગટરના પ્રશ્નો વર્ષોથી છે. બને એટલું પાંચ ચકલાથી બોડી બજારનો મેં પ્રશ્ન હલ કર્યો, પછી ગટરના પ્રશ્નો જ્યાં જ્યાં આવ્યા ત્યાં પ્રાદેશિક કમિશનર હોય કે નગરપાલિકાના નિયામક હોય કે કલેક્ટર હોય, જ્યાં રજૂઆતો કરવાની થઈ ત્યાં મેં એ લેવલે રજૂઆત કરી છે, ક્યાંક કામ થયું છે, પણ આજે પણ ગટરના પ્રશ્નો ઉકેલી શકાય નથી. એક સૌથી મોટો પ્રશ્ન તમારા ગામમાં જ તમારા મત વિસ્તારમાં જોવા મળે છે, 32 ગામના જે નરકાંઠાના ગામ કહેવાય ત્યાં સિંચાઈનું પાણી હજુ સુધી પહોંચતું નથી. એકવાર આંદોલન પર કર્યું, પોલીસના લાઠીચાર્જનો ભોગ પણ ખેડૂતોએ બનવું પડ્યું હતું. એ ખેડૂતોની રજૂઆત કયા લેવલ સુધી પહોંચે છે અને શું સ્ટેજ ઉપર પહોંચી છે? અમારા વિરમગામના કાંઠાગાળામાં એક ઘોડા ફીડર કેનાલ બી આવે છે અને એ વારંવાર તૂટી જાય છે. તૂટવાથી શું થાય છે ચોમાસામાં કે ખેતરોમાં લોકોના પાણી ભરાઈ જાય છે અને એમનો પાક નિષ્ફળ જાય છે. હમણાં પણ ગયા ચોમાસામાં પણ એ કેનાલ તૂટવાથી અમારા અસલગામ હોય, રૂપાવટી હોય કે અમારું થુલેટાક જેતાપુર હોય, આ ગામોને પાણીથી ખૂબ નુકસાન થયું. અને જે કડી સુધીનું પાણી પાછું આવે છે વધારામાં, એના કારણે અતિવૃષ્ટિના લીધે, અતિવૃષ્ટિ ના બી હોય તો બી કેનાલ તૂટવાના, કાચી કેનાલ હોવાના લીધે ખેડૂતોને પારાવાર નુકસાન થાય છે. અને હું રૂબરૂ જઈને ચકાસીને માગણી કરું છું, હજી કોઈ વળતર એ ટાઈપનું આપવામાં નથી આવતું કે ખેડૂતો આ બરબાદ થયા ને પાક નિષ્ફળ ગયો, તો નિષ્ફળ પાકનું કોઈ વળતર આપવામાં ત્યાં આવતું નથી. એવી કોઈ ફરિયાદ મળી કે તમે લોકોનો સમય ફાળવી શકતા નથી કારણ કે તમારું રહેવાનું અમદાવાદ હોય, ઘણી વખતે કાર્યક્રમની ઈચ્છા હોય કે લોકોની ઈચ્છા હોય કે ભાઈ લાખાભાઈ આવે પણ ના મળી શકાય એક સમયનો ભાવ, એવી કોઈ ફરિયાદો મળી ખરી લોકોની? ના, એટલા માટે નથી મળી કે મારા બંને ફોન 24 કલાક ચાલુ હોય છે. રાત્રે ફોન કરે તો મારો ફોન ઉપડે જ, કોઈ ફરિયાદ એવી હોય નહીં. બીજું કે હું દરરોજ મોટે ભાગે વિરમગામ જવા આવવાનું મારું રહેતું હોય, મારી ઓફિસ અત્યાર સુધી લગભગ મારા ધ્યાનમાં નહોતું કોઈ ધારાસભ્ય ઓફિસ ખોલી હોય, પણ મેં મારી ઓફિસ પર સતત કાર્યાલય હોય છે, ત્યાં કાગળ આવી જાય એનું ફોલોઅપ મારા સુધી થઈ જાય અને એના જે કંઈ પ્રશ્નો હોય એનો ઉકેલ લાવું જ છું. અને આપની જાણકારી ખાતર હું જતો રહ્યો હતો વિરમગામ રહેવા માટે, કર્મમુહૂર્તાને લીધે નથી ગયો, પણ ઉત્તરાયણ પછીનો જે સમય હશે એ દરમિયાન હું વિરમગામમાં રહેવા પણ જવાનો છું. આભાર. તો આ હતા વિરમગામના ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે કેટલાક સંજોગોમાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યાં તેમને કામ કરવામાં તકલીફ પડી રહી છે. લગભગ 120 કરોડ કરતાં વધારે રૂપિયાના રોડ અલગ અલગ ગામના તેમને મંજૂર કર્યા છે, ઘણી શાળાના ઓરડા બની ગયા છે, ઘણી ગ્રામ પંચાયતના મકાન તેમને નવા બનાવ્યા છે. જ્યાં સુધી નગરપાલિકા અને નગરપાલિકાની ગટર વ્યવસ્થાનો સવાલ છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ જે પાર્ટીની વિચારધારા છે તે શાસન છે તે ક્યાંક તેમની વચ્ચે નડી રહ્યું છે. પરંતુ તેમની પ્રાયોરિટી છે કે વિરમગામ ફાટક લેસ બને, જે સુવિધા વિરમગામમાં જોઈએ તે સુવિધા આપવા માટે તેઓ કટિબદ્ધતા દર્શાવી રહ્યા છે. તેમનો એક પ્રયાસ એ છે કે જો ધંધા રોજગાર, સારી સ્કૂલ અને સારી કોલેજો વિરમગામમાં આવે તો લોકોનું માઇગ્રેશન અટકશે. ફરી મળીશું એક નવા ધારાસભ્ય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.